નમસ્તે, કેમ છો બધા? ભાઈ, આજે છે 21 સપ્ટેમ્બર અને 21 સપ્ટેમ્બર એટલે આપણા જાણીતા કવિ દિનકરરાય કેશવરાય વૈદ્ય, જેમનું ઉપનામ છે મીન પિયાસી, તેમનો જન્મદિવસ. આજે તેમનો 115મો જન્મદિવસ છે. હવે કવિ મીન પિયાસી કવિ હોવાની સાથે ખગોળવેદ, પ્રકૃતિવિદ અને પક્ષીવિદ પણ હતા. અત્યારે આપણે એક સરસ મજાનું એમના દ્વારા લખાયેલું બાળગીત લઈએ છીએ. આ બાળગીત શેના પર છે ખબર છે? એ છે પાણીના ગોળા પર. પાણીનો ગોળો એટલે જેને આપણે માટલું કહીએ પાણીનું, તે. હવે જમાના સાથે થોડા બદલાવ આવ્યા છે, એટલે ઘણા ઘરોમાં તો પાણીનું માટલું પણ નથી હોતું. સીધું જ આરો મશીનમાંથી જ પાણી પીવામાં આવે છે. ઘણી જગ્યાએ ઠંડા પાણી માટે વોટર કુલર લાગી ગયા હોય છે. પણ જેમના ઘરે પાણીનું માટલું છે, એ આ કવિતા સાંભળીને પોતાના માટલાનું અવલોકન કરજો કે આ માટલું, જેનું મુખ સાંકડું પણ પેટ એકદમ પહોળું છે. અને આ માટલું સીધું જ નથી મળી જતું. પહેલાં આ માટી હોય છે જે ખૂબ ટીપાય છે, પછી ચાકડા પર ઘાટ ઘડાય છે એનો, અને પછી એને નિંભાળામાં શેકવામાં આવે છે. બરાબર શેકાય છે અને પછી આ માટલું ટકોરા બંધ એવી રીતે પાકે છે. અને જ્યારે પાણી લો ને એમાંથી, ત્યારે પણ રણકી ઉઠે એવું આ માટલું હોય. તો ચાલો પાણીનું આ માટલું એટલે કે આ ગોળા પર સરસ મજાનું બાળગીત સાંભળીએ, જેને કવિ મીન પિયાસીએ લખ્યું છે અને આપ સાંભળી રહ્યા છો તન્વીના સ્વરમાં. પાણીનો આ ગોળો સાવ ભલો ને ભોળો, પાણીનો આ ગોળો સાવ ભલો ને ભોળો, જ્યાં બેસાડો ત્યાં બેસી રે જાણે માનો ખોળો, જ્યાં બેસાડો ત્યાં બેસી રે જાણે માનો ખોળો, પાણીનો આ ગોળો સાવ ભલો ને ભોળો, રાતોમાં તો થાતો જાણે નહીં ફિક્કો કે ધોળો, રાતોમાં તો થાતો જાતો નહીં ફિક્કો કે ધોળો, ફૂલ્યો ફાલ્યો નહીં સમાતો પેટે સાગર પોળો, ફૂલ્યો ફાલ્યો નહીં સમાતો પેટે સાગર પોળો, પાણીનો આ ગોળો સાવ ભલો ને ભોળો, પાણી લેતા રણકી ઉઠે ગાજી ઉઠે ઘરને શેરી, પાણી લેતા રણકી ઉઠે ગાજી ઉઠે ઘરને શેરી, ભરી ભરીને પીઓ પિયાલા શિદનકામું ઢોળો, ભરી ભરીને પીઓ પિયાલા શિદનકામું ઢોળો, પાણીનો આ ગોળો સાવ ભલો ને ભોળો, પાણી પોચો ખૂબ ટીપાયો જીવન ચાકે ઘાટ ઘડાયો, પાણી પોચો ખૂબ ટીપાયો જીવન ચાકે ઘાટ ઘડાયો, ટક્કર ઝીલવા નક્કર બનવા તપી તપીને બહુ શેકાયો, ટક્કર ઝીલવા નક્કર બનવા તપી તપીને બહુ શેકાયો, પાકેલા એ આપ વીતીના અનુભવે છે બોળો, પાકેલા એ આપ વીતીના અનુભવે છે બોળો, પાણીનો આ ગોળો સાવ ભલો ને ભોળો, પાણીનો આ ગોળો સાવ ભલો ને ભોળો, જ્યાં બેસાડો ત્યાં બેસી રે જાને માનો ખોળો, પાણીનો આ ગોળો સાવ ભલો ને ભોળો. અસ્તુ.